વિકાસ કરવો છે, આઈક્યુ વધારો પહેલાં નંબર 1. આઈક્યુ બહુ ઓછું હોય ને એને શું કહેવાય? નવા વર્ષમાં હું નહીં બોલું, ઇડિયટ્સ. ઇટ્સ નોટ અ બેડ વર્ડ, ઇટ્સ સ્ટેટિંગ અ ફેક્ટ. જેની આઈક્યુ, વોટ ઇઝ આઈક્યુ? ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન, રાઈટ? તો જેની ઇન્ટેલિજન્સ બહુ ઓછી હોય એને આપણે કહીએ ઇડિયટ્સ. મોસ્ટલી વી યુઝ ધીસ વર્ડ ફોર અ નિયર એન્ડ ડિયર વન્સ. બહાર આપણે કોઈને કીધું છે? આપણે કોઈ પ્રેસિડેન્ટને ઇડિયટ કીધું છે? તમે એને કીધું છે, અમે તો નથી કીધું. પણ યુઝ્યુઅલી નિયર એન્ડ ડિયર વન્સ બિચારા, વેન વી ટેક ધ રિલેશનશિપ્સ ફોર ગ્રાન્ટેડ, ત્યારે આપણે વધારે જો આ શબ્દ વાપરવો હોય તો લગભગ ભાઈ, બેન કે મેક્સિમમ મિત્ર મંડળ, નિયર ડિયર માટે જ વાપરે. આઈ ડોન્ટ વોન્ટ ટુ નો દેટ. આઈક્યુ વધારો ફોર નંબર 1. આઈક્યુ, ઇન્ટેલિજન્સ, એજ્યુકેશન, સત્સંગ, આ બધાથી આઈક્યુ વધારે. પણ આઈક્યુ ઇન ધ સેન્સ ઓફ ઇન્ટેલિજન્સ ઇઝ નોટ સો ઇમ્પોર્ટન્ટ જેટલું ઇમ્પોર્ટન્ટ છે વિનય. વિનય ઇઝ મસ્ટ, વેધર યુ આર એડ્યુકેટેડ ઓર અનએડ્યુકેટેડ. It is like wearing clothes. Ornaments are optional. Clothes are not optional. ઘરની બહાર નીકળો તો કપડાં તો પહેરવા જ જોઈએ. વિનય તો તારામાં હોવો જ જોઈએ. ડબલ ડિગ્રી હોય કે આઈઆઈટીની હોય, એનીથિંગ. હું વ્યવહારિક દ્રષ્ટિથી વાત કરું. ગઈકાલે જ મમ્મીને કઈ વાત કરતા કે મેં કીધું આ બધા માઓ, મીન્સ મધર્સ, નોટ ધેટ ચાઇના વન, રમવાની ઉંમરે બધાને ભણાવવા બેસે. રમવાની ઉંમર છે ને હમણાં, તો કે ભણો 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 ભણો. કેજી પહેલાં પણ પ્લે ગ્રુપમાં મૂકે, જ્યારે એકચ્યુઅલી રમવાનું હોય. રમવાની ઉંમરે ભણવા બેસાડે, ભણવાની ઉંમરે રખડે. રાઈટ? 9 મહિનાથી તો કંઈ છે નહીં, અને હજી શરૂ થશે પછી બી બંકિંગ સ્ટાર્ટ થશે. એટલે ત્યારે પછી ભણવાના ટાઈમે રમે એ લોકો, રખડે. મારું કહેવું છે કે એજ્યુકેશન ઇઝ નેસેસરી, બટ વિનય ઇઝ વેરી વેરી નેસેસરી. ધ મોર એજ્યુકેશનથી જો તમારો અહંકાર વધતો હોય અને વિનય ઘટ, સ્વાધ્યાય વેરી ગુડ સાધન, બાહ્ય તપ વગેરે કરો, વેરી ગુડ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇઝ વિનય. સ્વાધ્યાય કરીને તે વિનય ગુમાવ્યો, હું જાણું છું, હું સમજું છું. ઘણી બધી તપસ્યા કરીને ગ્રહ્યું વ્રત અભિમાન, વિનય ગયો. આઈક્યુ, everyone knows. I want to say something else. આઈક્યુ એટલે સમજણ. એકેડેમિકલી જુઓ કે સત્સંગ વગેરે જુઓ, આઈક્યુ વધારવાની જરૂર છે. સમજણ, આઈક્યુ સમજણ. પેલું જે તું આ બધું ઇંગ્લિશમાં બોલી એ બધું નહીં, આ ઇન્ટેલિજન્ટ કોણ છે, સમજણ. સમજણ વધારો તો વિકાસ થશે. આઈ વોન્ટ ટુ સે સેકન્ડ, EQ, ઇમોશનલ કોર્સ. બહુ ડિફિકલ્ટ વર્ડ છે. આઈ ગીવ વન ઇઝી વર્ડ. સંવેદનશીલતા, સંવેદના. ફર્સ્ટ વોઝ ગુજરાતી, સેકન્ડ સંવેદના, EQ જેને કહેવાય. किसी का दुख देख नहीं सको. चलो एनी पहला देता नहीं है, दुख देता नहीं है એવું ગોલ્ડન હાર્ટ એનું થઈ ગયું છે, એ કોઈને દુઃખ જ ના આપી શકે. દેતા નહીં है. કોઈ દુખી હોય તો દૂર કરતા है. એ પણ નહીં થઈ શકે તો એનું દુઃખ દેખી ના શકો, તમે દુઃખી થઈ જાઓ એટલું તો હૃદય તો રાખી શકો ને. દેવું નહીં, કોઈને દુઃખ દેવું નહીં, દ. પછી હોય તો દૂર કરવાનો, દ. અને કશું જ ન થાય પણ એનું દુઃખ દેખી ના શકો
એટલા તમે દુઃખી થઈ જાઓ. આટલું સોફ્ટ હૃદય તો રાખી શકો ને. ગોલ્ડન હાર્ટ, ગોલ્ડન હાર્ટ, હાર્ટ ઓફ ગોલ્ડ, સંવેદન. તમે કોઈ બી દાન કરશો, હ્યુમેનિટેરિયન બોલો કે સાધર્મિક ભક્તિ બોલો, સાધર્મિકનું ફંડ બોલો, જરૂરિયાતમંદોને બધું પહોંચે, ફ્લડ્સ હોય, ફેમિન હોય, એવું કરો. કંઈક સંવેદનશીલતા છે એટલે તો તમે કંઈક દાન કર્યું, રાઈટ? કંઈક કોઈ બી રીતે હેલ્પફુલ થયા. મેં ખુદ ટ્રકોમાં ગાયું છે ને. હા, મોરબીના ફ્લડ્સ વખતે ટ્રકોમાં નીકળીને વધારે આ લોકોએ ગાયું છે, પણ ઝવેરી બજારના એરિયામાં મેં ગાયું હતું માઇક પર. અત્યારે તો ઉંમર 6-7 સ્ટાન્ડર્ડમાં હતા, પણ મોરબીના ફ્લડ્સ આવ્યા હતા. કપડાને બધા એવા એવા કપડાઓ પડે આપણા ઉપર કે આપણે આંખ બંધ કરીને નીચે રાખવા પડે. પણ સંવેદનશીલતા છે ને, તો તમે તે વખતે રવિવારે 9:30 વાગે મેજિક લેમ્પ આવતું હતું દૂરદર્શનમાં, અને અમારી ઉંમર તે વખતે મેજિક લેમ્પ જોવાની હતી. એને બદલે 9 વાગ્યામાં ટ્રકોમાં નીકળીને એ કરતા. તો સંવેદનશીલતા તો કરે, પણ થોડા આગળ જઈને આપણે ચૂકી જઈએ છીએ. રાઈટ લોકોને ગયું છે, બહુ ખોટા લોકો પણ લેવા આવી જાય છે અનાજ, પૈસા, કપડાં. એવું બને કે ન બને આ કલિકાળમાં? 50% બને. 50% રોંગ લોકો દાન લઈ લેતા હોય. તમારે ખુશ થવાનું કે 50% ને પહોંચ્યું. બહુ એનાલિસિસ ને પોસ્ટમોર્ટમ કરશો ને તો દાનની ભાવના જ ખલાસ થઈ જવાની છે. હું એમ નથી કહેતો કે વિવેક નહીં રાખો, વિવેક અવશ્ય રાખો, પણ આવું બનવાનું જ છે. તમે કોઈ પણ દાન રાશિ વેવડાવો તો એમાં થોડું ઘણું આમ થવાનું. બહુ એનાલાઇઝ કરશો ને, બહુ પોસ્ટમોર્ટમ કરશો ને કે આને શું જરૂર છે, આની તો મંથલી ઇન્કમ આટલી છે, આને આપવાની જરૂર નહોતી, આને આપવાની. તમારી ધીમે ધીમે દયા અને દાન ભાવના સુકાવા લાગશે. ટ્રુ ઓર નોટ? એક વ્યક્તિ પાસે આવ્યો, એક બેન આવ્યા ને કે મારી દીકરીને કેન્સર છે, એક 10,000 રૂપિયાની હેલ્પ થઈ જાય તો સારું. એ જે શેઠ હતા એ બહુ ઉદાર દિલના ને સંવેદનશીલ, કે તરત એના મુનિમ કે સેક્રેટરી કે જેવું એને કીધું અને આપી દે 10,000. પેલું વચલો જ એને વાંકો હોય થોડો, એને તો કંઈ લેવા કે નહીં દેવા. કે પહેલાં જાણવું જોઈએ કે ખરેખર એની દીકરીને કેન્સર છે કે નથી. શેઠે તો કંઈ કીધું નથી, પણ એને તપાસ કરાવી અને એને ખબર પડી કે દીકરીને કેન્સર છે જ નહીં. એ તો એ બોલી અને પૈસા લીધા. એટલે ભાગતો ભાગતો શેઠ પાસે જાય કે દીકરીને કેન્સર નથી. અત્યંત ખુશ શેઠ. વોટ ગુડ ન્યૂઝ યુ ગેવ, એને કેન્સર નથી. Now this is wonderful, isn't it? જરાક દેખાદેખીથી તમે દાન આપતા હો ને તો સારા આવા જ છે. એટલે જ કહીએ છીએ કે આવું બધું કરવાનું જ નહીં. આ બધા જૂઠાઓ જ લાભ લે, જૂઠું બોલી બોલી. અલ્યા તે ક્યાં ધંધામાં જૂઠું નથી બોલ્યો, કોઈ પકડ્યો નથી એટલું જ. અને આના બિચારી આ બેનનું પકડાયું, પણ શેઠ ઇઝ સેઇંગ ગુડ ન્યૂઝ, એને કેન્સર નથી. 10,000 આપીને શું કેન્સર હોત તો બી 10,000ની મદદથી શું એક તમારી થેરપી હોય, હજારો 50-60 હજાર રૂપિયા લાગી જાય. 10,000થી શું થવાનું હતું? અને હું થોડી વધારે મદદ કરતે તો પણ શું? અને કેન્સરથી કોણ ઉગારી શકતે? થોડો 2 વર્ષ તો બધે 4 વર્ષ રહેતે બધી જો ટ્રીટમેન્ટ મળતી, પણ એને કેન્સર નથી. ગુડ ન્યૂઝ. જો દિલ વેવડાવો તો પછી પૂરેપૂરું વેવડાવો, પછી એમાં કચકચ ના થવી જોઈએ. સો IQ was what? સમજણ. And EQ? I want to say one more. SQ? Spiritual course. It's a difficult word. કોઈ ગુજુ એક વર્ડ. સદગુણ, સમજણ, સંવેદના, સદગુણ. ઇટ્સ સો ઇઝી ટુ રિમેમ્બર ઓલ્સો. સદગુણ હોવા જોઈએ તારામાં એવા ગુણો હોવા જોઈએ ને એટલા સ્થિર હોવા જોઈએ, ઇવન યોર શત્રુ કેન નોટ ચેલેન્જ. આઈ હેટ અમિત શેઠ.
પણ એનો આ ગુણ સુપર છે, એમ તારા શત્રુએ કહેવું જોઈએ કે આમ મારું ને એને એનમિટી છે, વોટ એવર રીઝન્સ, પણ એનો એ ગુણ ઇવન હી કાન્ટ ચેલેન્જ. તો તમારું સ્પિરિચ્યુઅલ કોશન્ટ ઇઝ હાઈ. કે યોર શત્રુ ઓલ્સો બિલીવ્સ યુ હેવ ધીસ ગુણ ઇન યુ. શત્રુ, જેને બધું જ કાલું દેખાય તે શત્રુ, ખરાબ દેખાય તે શત્રુ, એને પણ દેખાય છે કે એના આ ગુણ એના. ક્યાં દાદાજી પૂજા કરવા જાય ત્યારે એનો ભાવ જોવો, બીજું જે બી હોય, પણ દાદાજી પૂજા કરવા, પૂજા કાલે ઓહો એમના જેવો ઉત્સાહ ભગવાન. પૂજા કાલે, અપૂજા કાલે નહીં. પૂજા છે તાકાત, એવા તમારા ગુણ હોવા જોઈએ કે યોર શત્રુ વુડ ઓલ્સો સે. અને એટલી તમારી સદગુણની પીપાસા હોવી જોઈએ કે કોક તમારી નિંદા કરતું હોય, એવું તો બનવાનું છે. હા, ને તો આટલું 2-3 પાપસ્થાનકો આના માટે છે, ચુગલી કરવી, આક્ષેપ કરવા, અવ્યાખ્યાન પાપસ્થાનક, ભાઈ શૂન્ય પાપસ્થાનક. એટલે ચુગલી બુગલી એ સંસારનો સ્વભાવ છે. શું ફરીથી બોલો? હા, તમને નથી ગમતું? કોને નથી ગમતું આ ચાડી ચુગલી ને બધું? કોને નથી? નીકળી જાઓ સંસારમાંથી. તમારે એને જઈને કહેવાનું, એ દોસ્ત મને કેને મારી શું ભૂલ છે, મને કેને, બીકોઝ આઈ હેવ ટુ ચેન્જ. તો મને ખબર તો પડવી જોઈએ ને વેર આઈ નીડ ટુ ચેન્જ. હા, તું નિંદા કેમ કરે છે એમ નહીં કહેવાનું કોઈને, કે દોસ્ત મને કહે ને, બીકોઝ બદલવાનું મારે છે, એને તો બદલવાનું નથી, તો એને કહીને શું ફાયદો? મને કહીને ફાયદો, મારે બદલવાનું છે. દોસ્ત મને કહે, પણ આના માટે તમને સદગુણની પીપાસા જોઈએ ને. તમને તો ડિફેન્ડ જ કરવું છે એવરી ટાઈમ, જસ્ટિફાય જ કરવું છે. મારો વાંક નથી આમાં, મેં ખોટું નથી કર્યું. અરે આ તારું સ્પિરિચ્યુઅલ ક્વેશ્ચન બહુ લો છે. હાઈ હોય તો તારે સામેથી જવાનું કે દોસ્ત મેં એવું સાંભળ્યું, તેને આવું કીધું, કેમ કીધું, આ એ બધું મને નથી જાણવું, પણ મને કહે તો હું જલ્દી બદલાઉં, તો મારું જલ્દી મોક્ષ થાય. સો IQ મીન્સ સમજણ શક્તિ વધારે તો ઘણા ક્લેશો ટળશે તારા. જેટલું ક્લિયર બધું સમજાય કે બન્યું તે ન્યાય ને ભોગવે તેની ભૂલ, આ બધું સમજાય તો ઓછું થાય ને. તો IQ વધાર. સત્સંગમાં જા, કોલેજમાં જવું હોય તો જા, પણ સત્સંગમાં જા, IQ વધારે. પછી EQ વધાર, થોડું ગોલ્ડન હાર્ટ રાખ, થોડું સંવેદન, થોડું સોફ્ટ રાખ. ત્રીજું SQ માટે શું? તો કે સદગુણ અથવા સદગુણની જિજ્ઞાસા એટલી બધી રાખ કે તને ક્લેશ કરવાનું મન ન થાય, સમજવાનું મન થાય કે જેથી તું બદલી શકે. કેમ તમને હું કંઈ બી બોલું તે ગમતું નથી? હું તો સાચું કહું છું, કેમ ગમતું નહીં? તમને કેમ ગમતું? તમને જરા સમજાવો ને તો હું બદલી લઉં કે આમ આ વાત નહીં કરવાની, આ વાત પછી બધું. યુ અન્ડરસ્ટેન્ડ રાઈટ? હસબન્ડ વાઈફના ઝઘડામાં તો આ બધું બહુ ક્લિયર હોવું જોઈએ. મા બાપ પણ નહીં જવાનું. તારી માએ શીખવ્યું નથી એમ બોલો એટલે આખી વાત પતી ગઈ, એમ નહીં કહેવાનું. વધારે વધારે એમ કહેવાનું કે તારી માએ આટલા સરસ સંસ્કાર આપ્યા તો બી કેમ આવું કરે તું? તો એનો જવાબ બી મળશે તમને કે કેમ. પણ ઇફ યુ સે કે તારા મા બાપે તો કઈ શીખવાડ્યું, પછી જુઓ ક્યાં ગઈ આખી પેલી સોકટી મારી ક્યાં ગઈ એ જ ખબર નથી. I have one more. AQ. Adversity quotient. કેટલું તમે સહન કરી શકો છો? સંકટ વખતે કેટલું એન્ડ્યોર કરી શકો છો? Adversity quotient. IQ, EQ, SQ, AQ. ક્ષમતા. એક એક વડ યાદ રાખવાનું આપણે. ક્ષમતા. આખું વર્ષ ચલાવવાનું છે ને આના પર. ક્ષમતા. શાંત રહેવાની કેપેસિટી કેટલી વધી જ તમારી. EQ વધારો. આમ નાની નાની આ છોકરાઓની આ યુથનું તો જો નાનો પ્રોબ્લેમ આવે સીધો સ્યુસાઇડ.
એક જ વખત સાસુએ કીધું કે એના કરતાં મરી જાઓ. છૂટો થાય છે કે મરી જાઓ? આઈ ડોન્ટ માઇન્ડ સેકન્ડ. એમ હસબન્ડ કહે છે મરી જા. સુસાઇડ નાની નાની વાતમાં જીવનનો એટલું બધું એક્યુ લો છે કે આમ જરાક તકલીફ પડી તો બેચેન થઈ જાઓ છો. અરે મહાપુરુષોના કષ્ટો તો વિચારો. અમે બધું દર્શન વિન્ડોમાં બધું તડકો ને બધું બહુ તે મૌલિકજી પહેલાં કે ના ટોપી બોપી હું નહીં પહેરું. 2 મિનિટમાં કે ટોપી લાવો. મૌલિકજી જો તમે તે વખતે ગજસુકુમારને યાદ કર્યા કે ક્યાં એ ગરમી માથા પર અને ક્યાં આ ગરમી, તમે ધીમે ધીમે તમારું થ્રેશોલ્ડ વધારતા છે. તમે જાય કે આમાં શું છે, આમાં દુઃખી થવા જેવું શું છે, રાઈટ? એ વધારતા જાઓ. પ્રભુએ બી કીધું મહાપુરુષોના ચરિત્રો 819માં કીધું એનાથી એન્ડ્યોરન્સ પાવર વધશે. બિરબલે કહ્યું, સ્વામી રામતીર્થે કહ્યું, એક લીટી મોટી લીટી બાજુમાં દોરો તો આ લીટી શું થઈ જાય? કાંઈ નથી, મને કોઈ તકલીફ નથી. આમ તમારા મુખમાંથી જ્યારે બી પૂછે કોઈ તકલીફ નથી, કોઈ તકલીફ નથી. શું તમારું એક્યુ? મને દેખાય કે કેટલા પ્રોબ્લેમ્સ છે અને તું કહે છે કે કોઈ તકલીફ નથી મને. આ તારું સમજતોનો વિકાસ થયો છે. હું વિકાસની વાત કરું, સમજણની, સંવેદનાની, સદગુણની, ક્ષમતા. એક બીજું બોલી CQ, IQ, EQ, SQ, AQ, ક્રિએટિવ કોશન્ટ, સર્જનાત્મક. કોઈ મને પૂછ્યું, સંજુ કોઈ મને પૂછ્યું કે તમે તો કેટલા દેખાવડા લાગો, પરણ્યા કેમ નહીં? મેં તો જો મારે જિંદગી છે ને કીકો ને પીપો ને પપ્પુ કાઢવામાં નથી કરવું, મારે મોટા સર્જનો કરવા છે. મારું ગજુ ગ્રંથ લખવાનું મારી અવકાત નથી. એ તો પ્રભુ આત્મસિદ્ધિ શાસ્ત્રની રચના કરી શકે. હું તો એના થોડા ભાવો ખોલી શકું એટલી જ મારી લાયકાત છે. પણ એ કાઢવામાં પણ મને બહુ સરસ સર્જન કર્યું એવું ભાસ કે મારી ચિત્તની પ્રસન્નતામાંથી, મારી શુદ્ધિમાંથી મને જે ભાવો પકડ્યા તેનો લાભ તમે આવી અવસ્થામાં જ લો જ્યારે તમે ચંચલ છો, અશુદ્ધ છો. તમે એ સમજીને સારા થઈ જાઓ. પણ આ સર્જન ક્યારે નીકળે? તમે જોજો, ઓલવેઝ ક્રિએટિવિટી કમ્સ આઉટ વેન યુ આર હેપી. સો આઈ હેવ પ્રોપરલી કે નહીં, આનું CQ બહુ ઓછું છે. નથિંગ. લાસ્ટ યર શું કર્યું એ પ્રમાણે કરવાનું. એનું CQ બહુ લો છે કારણ કે એ ટેન્સ્ડ બહુ છે, એ હેપી નથી. પછી ભક્તિ ટીમ હોય કે ડેકોરેટિવ ટીમ હોય કે પ્રોગ્રામ ટીમ હોય, હું તો એક્ઝામ્પલ આપું છું. વેન યુ આર હેપી, પ્રસન્ન, તમારી અંદરથી સ્પોન્ટેનિયસલી ક્રિએટિવિટી આવશે. તમે કયા પદ ગાઓ એના પરથી હું તમારું CQ માપી લઉં કે આ ખુશ નથી. આ 40 વર્ષ પહેલાંનું જ સોંગ ગાય છે, નવું કાંઈ એના હૃદયમાંથી ફર્યું જ નથી. એ જ ભાવનું બીજું બી કરે. પણ ક્રિએટિવિટી કમ્સ ઇફ યુ આર હેપી. સો ડોન્ટ ટ્રાય ટુ યુઝ યોર હેડ ટુ બી ક્રિએટિવ. ફર્સ્ટ જસ્ટ લર્ન ટુ બી હેપી ટુ બી ક્રિએટિવ. પેલી બથુઆ લોકડાઉનમાં એટલી ખુલી ગઈ છે, શી વુડ નેવર ડાન્સ. નેવર. એને એમ જ કે મારી મોટી બહેનમાં જ બધી ટેલેન્ટ્સ છે, મારામાં તો કાંઈ નથી. શી વુડ એટલી શાય નેચરની, બોલવાનું નામ નહીં, 5-10 લોકો હોય તો બોલવાનું નામ નહીં. વેરી બ્યુટિફુલ, વેરી ગુડ હાર્ટ, વેરી ઇન્ટેલિજન્ટ, પણ દેટ ક્રિએટિવિટી વુડ નોટ કમ. પછી આ 9 મહિનામાં આઈ વોઝ સીઈંગ કે શી સ્ટાર્ટેડ રિમેનિંગ હેપી. એટલી ખુશ રહે અને બોલે ને ડાન્સ કરે તો આપણે એમ લાગે એને જ જોયા કરીએ. સો આઈ વોઝ વન્ડરિંગ કે એટલું 9 મહિનામાં કંઈ એને ડાન્સિંગ ટ્યુશન્સ નથી લીધા છે. થોડી ઘણી પ્રેક્ટિસ ને બધું કરીએ તો બધા જ કરતા હોય. સો હાઉ ધીસ બ્યુટિફુલ દેટ ગ્રેસ ઇઝ કમિંગ ઇન હર ડાન્સ. એન્ડ આઈ રિયલાઇઝ શી ઇઝ રિમેનિંગ હેપી, વેરી હેપી. એને જોઈને મેં કીધું કે જો કંઈક પ્રભુનું ઋણ
અદા કરવા માટે મારે સર્જનો કરવા હોય તો પહેલાં મારે ખુશ રહેતા આવડવું જોઈએ. Because just stay happy and new feelings, new ideas will come up. અને પછી સારું સાંભળવા મળે અપૂર્વજી પાસે કે બાપા તો દરરોજ નવું કંઈક લઈ આવે છે. હવે હિબ્રુઝ લઈ આવ્યા અને એક્ઝામ લઈ આવ્યા અને મને હૃદયમાં ખબર પડે કે પ્રભુ આ તો તારી આજ્ઞા અનુસરીને હું પ્રસન્ન રહેતા શીખ્યો છું એટલે આ બધું નીકળે છે. હા તો એનું એ જ રીતે ઊંચી ભૂમિકાવાળા તો તરત જ અનુસંધાન કરી શકતે, પણ મંદ ભૂમિકાવાળાને બોર્ડમ આવવાનું સ્ટાર્ટ થઈ જાય. ઊંચી ભૂમિકાવાળાને તો કંઈ ચેન્જ ઓફ રૂટીન જોઈતું જ નથી, પણ મંદ ભૂમિકાવાળા માટે એમ લાગે કે ઓહો now we are tired. Where are you getting ideas from? Didn't you ask me? And I said it just comes from prasannata, which is again because of the connection I am having. Art of focusing શીખો. પ્રસંગ હોય કે વ્યક્તિ હોય, ખુશ ને પવિત્ર ને પ્રસન્ન જ રહેવું એ જ માત્ર સત્ય છે. એના સિવાય જે તમારા એનાલિસિસમાં આવે એ બધું અસત્ય છે. અને એના માટે આઈક્યુ, ગુજરાતી સર્જનાત્મક શક્તિ, ક્રિએટિવ પાવર,